पाटण जिल्लामां कोविड 19 अंतर्गत आपवामां आवनारी रसी माटे जिल्ला आरोग्य विभाग सज्ज बन्यो छे। जिल्लामां आरोग्य विभागनी 1000 करता वधु टीमो बनावीने आजथी 4 दिवस माटे डोर टू डोर सर्वेलन्सनी कामगीरी हाथ धरवामां आवी छे। प्रथम तबक्काना रसीकरण माटेनी फ्रंट वोरियरनी यादी राज्य सरकारने मोकली अपाई छे। केंद्र सरकार अने राज्य सरकारनी गाइडलाइन मुजब आगामी समय में कोरोनानी रसीने लईने राज्यभरमां मतदार यादी मुजबनी यादी तैयार करवामां आवी रही छे, जेना भागरूपे पाटण जिल्लामां पण आरोग्य विभाग द्वारा जुदी जुदी टीमो बनावीने वोर्ड वाइज डेटा एकत्र करवामां आवी रह्या छे, जेमां कम्युनिटी हेल्थ ऑफिसर, मल्टीपर्पज हेल्थ वर्कर, फीमेल हेल्थ वर्कर, मल्टीपर्पज हेल्थ सुपरवाइजर, आंगणवाड़ी कार्यकर बहनों अने आशा वर्कर बहनों द्वारा मतदार यादी मुजब चूंटणी कार्ड अने अन्य फोटो आईडी प्रूफना आधारे 50 વર્ષથી મોટી ઉંમરના અને 50 વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિઓની યાદી બે તબક્કામાં એકત્રિત કરવામાં આવશે, તેમજ આ યાદીમાં કોઈ પણ પ્રકારની બીમારી હોય તો તે અંગેની માહિતી પણ આપવામાં આવશે। जिला आरोग्य विभाग द्वारा हाथ धरवामां आवेली आ कामगीरी अंतर्गत लोकोने पण आ कामगीरीमां साथ सहकार आपवा अपील करवामां आवी छे, तेमज आरोग्य विभागनी टीमो सर्वेलन्स माटे आवे त्यारे साची माहिती आपवा जणावायुं हतुं। नोंधनीय छे के पाटण जिल्लामां प्रथम तबक्कामां जिल्लाना 8326 कोरोना फ्रंट वोरियर्सने रसीकरण करवामां आवशे। जिल्लामां 1331 बूथ पर 721 वेक्सिनेटर द्वारा आ कामगीरी हाथ धरवामां आवशे, तो 73 जेटला वेक्सिनेशन स्टोरेज पण उभा करवामां आवशे। પાટણ જિલ્લાની અંદર ખાસ કરીને કોવિડ વેક્સિનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને તેના ભાગરૂપે અમે સર્વેલન્સ કામગીરી હાથ ધરેલી છે। પ્રથમ તબક્કાની અંદર અમે હેલ્થકેર વર્કર અને પ્રાઇવેટ ડોક્ટર્સ અને પેરામેડિકલ સ્ટાફની કામગીરી હાથ ધરી હતી અને એમનો ડેટા કલેક્ટ કરેલો છે। હવે ભારત સરકાર અને ગુજરાત સરકારની ગાઈડલાઇન મુજબ ખાસ કરીને પ્રાયોરિટી 1 એટલે કે 50 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓ અને પ્રાયોરિટી 2 એટલે કે 50 વર્ષથી નીચે ઉંમરના વ્યક્તિઓ કે જેમને ખાસ કરીને કોમોર્બિડ કન્ડિશન છે એ વ્યક્તિનો ડેટા અમે આજથી 4 દિવસ માટે સર્વે હાથ ધરેલું છે। પાટણ જિલ્લાની અંદર કુલ 1010 જેટલી ટીમો હાલ કાર્યરત છે અને આજથી જ આ કામગીરી મતદાર યાદીની વિગતો સાથે રાખી અને ઘરે ઘરે ફરી અને યાદી પ્રમાણે લોકોનો સંપર્ક કરી અને 50 વર્ષથી ઉપરની વ્યક્તિઓના નામ કલેક્ટ કરી રહ્યા છીએ અને જરૂરી આધારો અને ડોક્યુમેન્ટ્સ પણ અમે સાથે કલેક્ટ કરી રહ્યા છીએ। વધુમાં 50 વર્ષથી નીચેના વ્યક્તિઓ કે જેને ખાસ કરીને કોમોર્બિડ કન્ડિશન છે એ વ્યક્તિઓની યાદી પણ અત્યારે અમે તૈયાર કરી રહ્યા છીએ અને ભારત સરકાર અને ગુજરાત સરકારની ગાઈડલાઇન મુજબ આગામી દિવસોમાં આ ડેટા કલેક્ટ કરી અને ભારત સરકાર અને ગુજરાત સરકારની ગાઈડલાઇન મુજબ આગામી વેક્સિન જે આવશે એમાં પ્રાયોરિટી બંને ગ્રુપને આપવાની અમે કાર્યવાહી હાથ ધરેલી છે। ચેતન રામીનો રિપોર્ટ, પાટણ।